હેલો દોસ્તો, વેલકમ ટુ નોલેજ સાથી યુટ્યુબ ચેનલ। તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે આમુખ વિશેની સંપૂર્ણ માહિતી। જે આપણે ભારતનું આમુખ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં કવર કરી લીધી છે અને ઘણા બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ લઈ લીધા છે આ વિડીયોમાં। તો આ વિડીયો તમે અંત સુધી જોજો તેવી હું આશા રાખું છું, જેથી કરીને તમારા કોઈ પણ ટોપિક આમુખ વિશેના મિસ ના થાય। અને મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર તો કરવાનો જ છે, જેથી કરીને તમારા બીજા મિત્રોને પણ આ વિડીયોથી આમુખ વિશેની સંપૂર્ણ માહિતીથી માહિતગાર થઈ જાય। અને ત્યારબાદ જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી કરીને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ તમારા મોબાઈલમાં મળી રહે। તો મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરશું આપણે આમુખ વિશેની, અને તે પહેલા આપણે એક લઈ લઈશું આજનો વ્યક્તિ વિશેષ। જે વ્યક્તિ વિશેષમાં આપણે આજે ભણવાના છીએ, એક આપણે વ્યક્તિને ભણવાના છીએ। તો ચલો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ। તો મિત્રો, વ્યક્તિ વિશેષમાં આપણે જોઈએ તો આજે ભણવાના છીએ આપણે ત્રિભુવનદાસ પટેલ વિશે। તો ત્રિભુવનદાસ પટેલે તેમના જીવન કાર્ય દરમિયાન શું શું કર્યું તેના વિશે આપણે આજે જાણી લઈએ। તો ગુજરાતમાં તેઓ સહકારી પ્રવૃત્તિઓના પ્રણેતા હતા, કે જેમને 1919માં ત્રિભુવનદાસ પટેલે આણંદ ખાતે સેવક સમાજની સ્થાપના કરી હતી, અને તેમને રાજકીય ક્ષેત્રમાં પણ કાર્યરત હતા, અને તેઓ મુખ્યત્વે ખેડા જિલ્લામાં રાજકીય ક્ષેત્રે તેમને સેવા કાર્ય કર્યું હતું। અને એશિયાની સૌથી મોટી ડેરી એટલે કે આપણી આણંદ ખાતે આવેલી અમૂલ ડેરી, તેમની સ્થાપના પણ ત્રિભુવનદાસ પટેલે કરી હતી, અને તેમને સતત 25 વર્ષ સુધી અમૂલ ડેરીના ચેરમેન પદે પણ રહી ચૂક્યા છે। ત્યાર પછીની વાત કરીએ તો કે ત્રિભુવનદાસ પટેલના કાર્યને તો શ્વેત ક્રાંતિના જનક જે આપણે છે વર્ગીસ કુરિયન સાથેના કાર્યને સીમાચિહ્ન રૂપ ગણવામાં આવે છે। ત્યારબાદ ત્રિભુવનદાસ પટેલને વર્ષ 1963માં રેમન મેગ્સેસે પુરસ્કાર મળ્યો હતો, અને ત્યારબાદ તેના બીજા વર્ષે એટલે કે 1964માં પદ્મભૂષણ પુરસ્કારથી ભારત સરકાર દ્વારા નવાજવામાં આવ્યા હતા। તો આ હતી આપણી વ્યક્તિ વિશેષ આપણે વાત કરી, જે ત્રિભુવનદાસ પટેલ વિશે આજે આપણે જોયું। તો હવે આપણે જોઈએ આપણે બંધારણના આમુખ વિશે। તો બંધારણના આમુખમાં મિત્રો, બંધારણ સભામાં 13 ડિસેમ્બર 1946ના રોજ જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો। તો આ બંધારણ સભામાં ક્યારે ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો? તો 13 ડિસેમ્બર 1946। કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો કે જવાહરલાલ નહેરુ। અને ત્યારબાદ વાત કરીએ કે આ ઉદ્દેશ્ય પ્રસ્તાવને તૈયાર કોણે કર્યો હતો? તો આપણા બંધારણ સભાના સલાહકાર જે છે આપણે સર BN રાવ દ્વારા આ ઉદ્દેશ્ય પ્રસ્તાવને તૈયાર કરવામાં આવ્યો હતો। ત્યારબાદ 22 જાન્યુઆરી 1947ના રોજ બંધારણ સભા દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર કરવામાં આવ્યો હતો। તો ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો? તો 1947માં। ત્યારબાદ જો વાત કરીએ તો કે આ ઉદ્દેશ્ય પ્રસ્તાવના સંક્ષિપ્ત સ્વરૂપે 22 જાન્યુઆરી 1950થી આમુખ તરીકે સ્વીકારવામાં આવ્યું છે। તો કે આપણા બંધારણમાં આમુખ તરીકે ક્યારે સ્વીકારવામાં આવ્યું છે? તો કે 22 જાન્યુઆરી 1950ના રોજ। ત્યારબાદ આમુખ એ કયા દેશમાંથી લેવામાં આવ્યું છે? તો આમુખને આપણે અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યું છે। ત્યારબાદ પ્રસ્તાવનાના સિદ્ધાંતોના અમલીકરણ માટે ક્યારેય પણ ન્યાયાલયમાં જઈ શકાતું નથી, એટલે કે આમુખના જે પણ સિદ્ધાંતો છે તેના અમલીકરણ માટે ન્યાયાલયમાં પડકારી શકાતું નથી। ત્યારબાદ અત્યાર સુધીમાં આમુખમાં એકમાત્ર સુધારો કરવામાં આવ્યો છે। તો ક્યારે સુધારો કરવામાં આવ્યો હતો? તો કે 42મો બંધારણીય સુધારો 1976। અને આ સુધારામાં શું કરવામાં આવ્યું હતું? તો તેની અંદર 3 શબ્દો ઉમેરવામાં આવ્યા હતા। તો પહેલો શબ્દ છે સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા અને અખંડિતતા। આ 3 શબ્દો 42મા બંધારણીય સુધારા દ્વારા 1976માં આમુખમાં ઉમેરવામાં આવ્યા હતા। ત્યારબાદ આમુખની વાત કરીએ તો કે ભારતના બંધારણમાં જો સુધારો કરવો હોય તો તે માટેની જોગવાઈ ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં આપેલી છે? તો તેનો જવાબ છે 369। ત્યારબાદ આમુખ વિશે બધા મહાનુભાવે શું શું કહ્યું તેની ઉપર આપણે ચર્ચા કરી લઈએ। તો સૌ પ્રથમ છે સર અર્નેસ્ટ બાર્કર। તેમણે એવું કહેલું કે ભારતના બંધારણનો આમુખ માનવ સભ્યતાની સૌથી ઉમદા ભાવનાઓ વ્યક્ત કરે છે, અને જો ભારતના લોકો તેની ભાવના અને તત્વજ્ઞાનને અમલી બનાવે તો ભારત સ્વતંત્રતાના સ્વર્ગમાં પોતાની જાતને દોરી જશે, એવું આપણા સર અર્નેસ્ટ બાર્કરે કહ્યું છે। ત્યારબાદ સર અર્નેસ્ટ બાર્કરે એવું પણ કહ્યું છે કે ભારતના બંધારણનું આમુખ એ બંધારણની ચાવી પણ છે। ત્યારબાદ કમા મુનશી એટલે કે કનૈયાલાલ મુનશી શું કહ્યું આમુખ વિશે?
તો કે ભારતના બંધારણની પ્રસ્તાવના એટલે કે આમુખ ભારતના રાજકીય જન્મકુંડળી છે, ભારતની જે રાજકીય જન્મકુંડળી છે. તો મિત્રો આવો ક્વેશ્ચન પૂછાય કે રાજકીય ભારતના બંધારણના આમુખને રાજકીય જન્મકુંડળી કોણે કહ્યું? તો કનૈયાલાલ મુનશી. ત્યારબાદ કનૈયાલાલ મુનશીએ બીજી વાત પણ કરી છે કે 13 ડિસેમ્બરે જે પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા બંધારણના ઉચ્ચ આદર્શો તેમજ પ્રજાની આકાંક્ષા રજૂ કરતો ઠરાવ એટલે કે ઉદ્દેશ્ય પ્રસ્તાવ એ પ્રજાતંત્રની ગુરુચાવી છે. ત્યારબાદ જોઈએ કે એને પાલકીવાલાએ શું કહ્યું આમુખ વિશે? તો કે બંધારણની પ્રસ્તાવના એ બંધારણની પરિચય પત્ર છે. તો બંધારણની પ્રસ્તાવના એટલે કે આમુખ છે તે બંધારણનો પરિચય કરાવે છે એટલે કે પરિચય પત્ર છે. ત્યાર પછી વાત કરીએ તો કે પંડિત ઠાકોરદાસ ભાર્ગવ જે એક બંધારણ સભાના સભ્ય હતા, તેમણે પણ આમુખ વિશે કંઈક કહ્યું છે. તો શું કહ્યું છે જોઈ લઈએ. તો કે બંધારણનું આમુખ બંધારણની આત્મા છે, બંધારણની ચાવી છે અને બંધારણનું આભૂષણ છે. તો આ 3 વસ્તુ તેમને ઠાકોરદાસ ભાર્ગવે કહેલી છે. ત્યારબાદ વાત કરીએ તો કે સર અલ્લાદી કૃષ્ણ સ્વામી અય્યરે એવું કહ્યું કે બંધારણની પ્રસ્તાવના આપણા દીર્ઘકાલીન સ્વપ્નનો વિચાર છે. આવું કોણે કહ્યું? તો કે અલ્લાદી કૃષ્ણ સ્વામી અય્યરે. ત્યારબાદ આપણા ન્યાયમૂર્તિ હિદાયતુલ્લાહ એમણે એવું કહેલું કે તેમણે બંધારણની પ્રસ્તાવનાને યુએસએની આઝાદીની ઘોષણા સાથે સરખાવી છે. તો કે યુએસએની આઝાદીની ઘોષણા સાથે આપણા આમુખને કોણે સરખાવ્યું છે? તેનો જવાબ આવશે ન્યાયમૂર્તિ હિદાયતુલ્લાહ. ત્યારબાદ વાત કરીએ તો કે બંધારણના પાનાઓને અને આમુખને ડિઝાઇન કરનાર કોણ હતા? તો આપણા બંધારણના પાનાઓ અને આમુખને ડિઝાઇન કરનાર હતા એક પ્રખ્યાત ચિત્રકાર જેમનું નામ છે શ્રી બહોહર રામ મનોહર સિન્હા, જેમની ટૂંકી સહી છે રામ. આપણા બંધારણના દરેક પેજ ઉપર ટૂંકી સહી રામ લખવામાં આવે છે અને તે જબલપુરના નિવાસી હતા. તો મિત્રો આપણે આ જોયું આમુખ વિશે વાત કરીએ આપણે આ વિડીયોમાં. તો જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરી દેજો. અને આ આમુખ વિશેના જેટલા પણ ટોપિક આપણે અહીંયા કવર કરી લીધા છે, મતલબ બધા ટોપિક આપણે કવર કરી લીધા છે, તો તેને જરૂરથી ધ્યાનમાં લઈ લેજો અને તમારા મિત્રોને પણ આ શેર કરીને તેમને પણ જણાવી દેજો કે આમાંથી બધા ટોપિક આપણે કરી લો જે મોસ્ટ IMP છે અને વારંવાર પરીક્ષામાં આમુખમાંથી ક્વેશ્ચનો નીકળતા હોય છે. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં આટલું રાખીએ છીએ, પરંતુ જતાં પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.